આપણે વિવિધ પ્રકારના પ્રોટીન પાવડર ખાઈએ છીએ, દૂધમાં વિવિધ પ્રકારના ચોકલેટ ફ્લેવરના પાવડરો મિક્સ કરીને બાળકોને આપીએ છીએ, વિવિધ પ્રકારની માંસપેશીઓ વધારવા માટે, વજન વધારવા માટે, ફૂડ સપ્લિમેન્ટરી પૂર્તિ કરવા માટે લાખો કરોડો રૂપિયાનો બિઝનેસ આ ક્ષેત્ર મોટો થયો છે. ત્યારે આપણે બધા એના ગ્રાહક બની રહ્યા છે. તો આવા બધા શ્રેષ્ઠ વિકલ્પો આપણા શાસ્ત્રોકારે આપણને આપ્યા છે, આપણા વડીલોએ આપ્યા છે. પરંતુ માત્ર એડવર્ટાઇઝમેન્ટ જોઈને આપણે બધા પ્રોટીનના પાવડરના ડબલા લઈ આવીએ છીએ અને એના કારણે કિડનીની બીમારીઓ, લોહી સંબંધી બીમારીઓ, ચામડીની બીમારીઓ ખૂબ મોટા પ્રમાણમાં વધતી જાય છે. તો આજે આપણે વાત કરવાની છે એવા હેલ્થ ટોનિક કે જેની કોઈ આડઅસર નથી, બજારમાં વેચાતા હેલ્થ ટોનિક કરતા 1000 ગણા સારા છે. અને આ તમામ પ્રકારના હેલ્થ ટોનિક આપણે ઘરે બનાવી શકીશું. શું છે તેના બેનિફિટ, તમામ પ્રશ્નોની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. પહેલા નંબરનું હેલ્થ ટોનિક એટલે ખજૂર. ખજૂર આપને સાંભળીને જેવું થાય, અરે રે એ તો ખૂબ તાસીરમાં ગરમ હોય, એ પિત્ત વધારનારું હોય, એ તો શિયાળા દરમિયાન જ ખાઈ શકાય. આ આપણી ખોટી માન્યતા છે. ખજૂર સ્વભાવે ઠંડા હોય છે. તો તુરંત પ્રશ્ન થાય, ખજૂર અગર સ્વભાવે ઠંડા છે તો આપણે શા માટે તેને શિયાળામાં ખાઈએ છીએ? શિયાળામાં તો આપણે ઘી અને ઘીની વાનગી પણ મોટા પ્રમાણમાં ખાઈએ છીએ. ઘી તો સ્વભાવે ઠંડુ છે, પરંતુ ખજૂર શિયાળા દરમિયાન આપણે એટલા માટે ખાઈએ છીએ કે એ પચવામાં ભારી છે. ખજૂરની અંદર ભરપૂર પ્રમાણમાં ન્યુટ્રિશન પ્રોપર્ટી છે અને એ ન્યુટ્રિશન પ્રોપર્ટી પચાવવાનો સૌથી શ્રેષ્ઠ કોઈ સમયગાળો છે તે શિયાળાનો છે. અને વિશ્વમાં સૌથી વધારે વેરાયટી વાળું કોઈ ફ્રૂટ અગર જોવા મળતું હોય તો તે ખજૂર છે. 12 માસ મળે છે. એ કોઈ ઋતુની અંદર ખરાબ થતું હોતું નથી અને બધી જ ઋતુની અંદર ખાઈ શકાય છે, અમુક સાવધાની સાથે. પરંતુ ખજૂરને ખાવાની સાચી પદ્ધતિ આ પ્રમાણે છે. આપણે જેટલા ખજૂર ખાવા હોય તેને રાત્રે પલાળવા જોઈએ. 6 થી 8 કલાક જ્યારે ખજૂર રાત્રે પલળે છે ત્યારે એના બી કાઢીને એને થોડા ઘીમાં સાંતળીને જો સવારમાં ખાવામાં આવે, બજારમાં વેચાતા હેલ્થ ટોનિક કરતા 1000 ગણા સારા છે. ખજૂરની અંદર હિમોગ્લોબિનની ઉણપ દૂર કરવાની સૌથી શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી છે. જે કોઈ લોકોને સાંધાના દુખાવા હોય, કમરના દુખાવા રહેતા હોય, ખાસ કરીને માતાઓ બહેનોને પહેલી ડિલિવરી પછી, બીજી ડિલિવરી પછી લાંબા સમય સુધી ગોઠણના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવા સતાવતા હોય છે. આવા સાંધાના દુખાવાથી બચવું હોય તો ખજૂર બેસ્ટ વિકલ્પ છે. કારણ કે ખજૂર ખૂબ સ્નિગ્ધ છે, વાયુનું શમન કરનારો છે, માંસપેશીઓને મજબૂત કરવા માટે ખજૂર એક શ્રેષ્ઠ વિકલ્પ છે. ખજૂરને જે મુખ્ય ગુણ છે તે વાયુને તો શાંત કરે છે, સાથે સાથે જ્યારે ખજૂરને આપણે રાત્રે પલાળીએ છીએ અને ગરમ ઘી સાથે ખાઈએ છીએ ત્યારે એ સ્વભાવે ઠંડો હોવા છતાં પણ આપણા શરીરની અંદર કફ દોષ વધારતો નથી. ઘીના સંયોજન સાથે જ્યારે ગરમ ખજૂર ખાવામાં આવે છે ત્યારે, અને ખાસ કરીને એ ખજૂર જ્યારે આપણે રાત્રે પલાળીએ છીએ ત્યારે એ સરળતાથી પચી જાય છે. કોઈ પણ વસ્તુ જ્યારે પચવામાં ભારી હોય અને એને 8 કે 10 કલાક પાણીમાં પલાળી રાખવામાં આવે ત્યારે તેનો જો ગુરુ ગુણ છે, પચવામાં ભારી ગુણ છે, તેને સરળતાથી ઘટાડી શકાય છે. જે કોઈ લોકોની પાચન શક્તિ નબળી હોય, જે કોઈ લોકોને એવું લાગતું હોય કે એ ખજૂર મને નહીં પચે ને વિવિધ પ્રકારની બીમારી સર્જી શકે, તો એવા લોકો ખજૂર ખાધા પછી થોડી માત્રામાં સૂંઠનું સંયોજન કરીને પાણી પીવામાં આવે તો સરળતાથી એ ખજૂરને પચવા માટે મદદગાર સાબિત થતું હોય છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે બજારમાં હવે સીડલેસ ખજૂર પણ મળતા થયા છે. એ ખજૂર ક્યારે પણ ખાવા જોઈએ નહીં. પહેલા નંબરનું ટોનિક રાત્રે પલાળેલા ખજૂર, સવારે પોતાના ભોજનમાં સ્થાન આપીએ. બીજા નંબરનું ટોનિક એટલે અડદના લોટથી બનતી વિવિધ પ્રકારની વાનગી. શિયાળા દરમિયાન, ચોમાસા દરમિયાન આપણે અડદની દાળને રોટલા સાથે ખાઈએ છીએ. શિયાળા દરમિયાન ગુજરાતની અંદર અડદિયા પાક ખાવાનું ચલણ છે. સાઉથ ઇન્ડિયન ડિશની અંદર જ્યારે આપણે ઇડલીની સાથે મેંદુ વડા ખાઈએ છીએ, આ પણ અડદ છે. અડદની જે વાનગી આપણે ખાઈએ છીએ, પછી અડદના દાળના ફોર્મમાં હોય, અડદિયાના ફોર્મમાં હોય કે પછી નમકીન જેવા આપણે જે મેંદુ વડા બનાવે છે તે ફોર્મમાં હોય, અડદ શ્રેષ્ઠ પ્રોટીન છે. અડદ શ્રેષ્ઠ શરીરની માંસપેશીઓને મજબૂત કરનારું ટોનિક છે અને અડદ શ્રેષ્ઠ રીતે વાયુ અને કફને શમન કરનારી દાળ છે. અડદને ઘણી જ સ્થાનોની અંદર, ખાસ કરીને પંજાબ પ્રાંતની અંદર અડદને માકી દાળ કહેવામાં આવે છે. તમામ પ્રકારની દાળોની માંથી સૌથી શ્રેષ્ઠ કોઈ દાળ હોય તો અડદની દાળ છે. અડદ એ સ્વભાવે ઉષ્ણ હોવાના કારણે આપણા શરીરની અંદર જ્યારે એનું પાચન થાય છે ત્યારે એ વાયુનું ખાસ કરીને અનુલોમન કરે છે. તો જે લોકો યંગ હોય, શરીર પતલું હોય, ફિઝિકલ વર્ક વધારે કરતા હોય, જે કોઈ લોકોના શરીરની અંદર દૌર્બલ્ય વધારે હોય, જે કોઈ લોકો થોડું પણ કામ કરતા થાકી જતા હોય, તેવા લોકો તો અડદને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. ખાસ કરીને એવા લોકો કે જે લોકો પોતાના શરીરની અંદર શુક્રની ગુણવત્તા વધારવા ઈચ્છતા હોય. આજકાલ ઘણા બધા યુવાનોની અંદર વીર્યની જે કઈ ગુણવત્તા હોવી જોઈએ, સ્પર્મ કાઉન્ટિંગ જે કઈ હોવા જોઈએ, બહુ ઓછા થયા છે. જો તમે ઈચ્છતા હોય કે તમારા વીર્યની ગુણવત્તા વધે, તમારા શરીર, તમારા સ્પર્મની ક્વોલિટી વધે, સ્પર્મ કાઉન્ટિંગ વધે, આવા લોકોએ તો અડદ જરૂર ખાવા જોઈએ. અડદ આપણા શરીરની અંદર જઈને ઉત્તમ ગુણવત્તાનું માંસ નિર્માણ કરે છે, વીર્ય નિર્માણ કરે છે. ત્યારે
બજારમાં જે વિવિધ પ્રકારના તમે ટોનિક ખાવ છો, વાજીકારક વસ્તુઓ ખાવ છો, તેના કરતા શ્રેષ્ઠ સારો વિકલ્પ છે અડદના લોટની વાનગી. બસ ધ્યાન એ રાખવાનું છે કે અડદ સ્વભાવમાં ભારે છે. જે કોઈ લોકો પોતાના વ્યવસાયની અંદર શારીરિક શ્રમ ઓછો કરતા હોય, આવા લોકો અડદની વાનગી ઓછી માત્રામાં ખાવી. જે કોઈ લોકો પિત્ત નેચરના છે, સ્વભાવમાં ગરમ છે, જે લોકોના શરીરની અંદર તજાગરમી વધારે છે, આવા લોકોએ અડદ ઘી સાથે સંયોજિત કરીને ખાવું જોઈએ. અડદની કોઈ પણ વાનગી ખાઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે અડદ પોતે દાળોનો રાજા છે, તો એને ખાસ સમય આપીએ. જ્યારે પણ અડદની વાનગી ખાઈએ ત્યારે તેની સાથે બીજું કોઈ પણ હેવી ભોજનને સ્થાન ન આપીએ. ખાસ કરીને દૂધની વાનગી છે, દહીં જેવી વસ્તુ છે, અડદ સાથે તો તમારે લેવી તો થોડી માત્રામાં છાશ લઈ શકો. ઘી ખાસ કરીને અડદની વાનગી સાથે લેવું જોઈએ, કારણ કે તેનો ઉષ્ણ ગુણ છે એ ઘીથી શાંત થશે. તો આટલી સાવધાની રાખીને જો અડદ આપણે ખાશું તો બજારમાં વેચાતા ટોનિક કરતા શ્રેષ્ઠ સારું ટોનિક અડદની વાનગી સાબિત થશે. અડદ સ્વભાવે ઉષ્ણ હોવાના કારણે જે કોઈ લોકો પિત્ત નેચરના હોય તેવા લોકોએ તો ખાસ અડદની વાનગી જ્યારે ખાય ત્યારે ખાસ કરીને તેની સાથે દહીં ન લેવું, તેની સાથે ઘી જ લેવાનો આગ્રહ રાખવો, જેથી કરીને તેની ઉષ્ણતા જે છે એ શરીર ઉપર કોઈ આડઅસર ન કરે. ત્રીજા નંબરનું સૌથી શ્રેષ્ઠ ટોનિક એટલે સત્તુ. ગુજરાતના લોકો સત્તુ શબ્દથી ઓછા પરિચિત છે, પરંતુ તમે બિહારમાં જશો, તમે જ્યારે ઉત્તર પ્રદેશ જશો ત્યારે ત્યાંના લોકો સત્તુનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે. ખાસ કરીને જો તમે ઈચ્છતા હોય કે તમારા બાળકો માટે જે તમે ટોનિક બજારના લાવો છો તેના કરતા 1000 ગણું સારું છે ઘરે બનાવેલું સત્તુ. બજારમાં જે આપણે સિંગ ચણા સાથે ચણા ખાઈએ છીએ ફોતરાવાળા, તેમાં મોળા ચણા લઈ આવવાના છે. તે મોળા ચણાને તમે આવી રીતે કરીને તેના ફોતરા કાઢ નાખો. 7 કે 8 ચમચી ચણા લો. ફોતરા કાઢ્યા પછી માત્ર થોડી માત્રામાં ઘી નાખીને તેને શેકી નાખો. જ્યારે તમે તેને શેકો છો ત્યારે થોડા લાલ કલરના થઈ જશે. એ લાલ કલરના થઈ જાય એટલે ગેસ બંધ કરી દો. એ ઠંડા પડી જાય એટલે મિક્સરમાં પાવડર કરી દો. બસ તમારે એટલો જ પાવડર મિક્સ કરવાનો છે કે 1 અઠવાડિયું ચાલે, લગભગ 7 કે 8 ચમચી. જ્યારે તમે બાળકને દૂધ આપો છો ત્યારે આ ચણાનો જે પાવડર તૈયાર થશે, આ પાવડરનું નામ જ એટલે સત્તુ. સત્તુ એ ચણાના લોટથી બનેલી વાનગી છે. જ્યારે તમે દૂધ સાથે મિક્સ કરીને આપો છો ત્યારે એ બાળકના શરીરની અંદર જઈને દૂધના પાચનમાં મદદ કરે છે. અને ખાસ કરીને ઘણા માતા પિતાઓને કમ્પ્લેન હોય કે એમનું બાળક દૂધ પીતું નથી. જો એ પીવે છે તો એને શરદી ઉધરસ કફ થઈ જાય છે. જન્મથી લઈને 14 વર્ષ સુધીનું જે કોઈ બાળક હોય તેના શરીરની અંદર કફની પ્રધાનતા વધારે હોય. બાય નેચર એના શરીરમાં કફ વધારે હોય, કારણ કે એની હાઈટ વધવાની છે, માંસપેશી વધવાનો છે, શારીરિક માનસિક વિકાસ થવાનો છે, એટલે એના શરીરની અંદર કફ દોષની પ્રધાનતા વધારે હશે. એવા સમય દરમિયાન આપણે બાળકને દૂધ પણ આપવાનું છે. એ દૂધનું સારી રીતે પાચન થાય ત્યારે એની અંદર શેકેલા ચણાનો પાવડર જ્યારે તમે મિક્સ કરીને આપશો, એ દૂધ જે કફમાં કન્વર્ટ થવાની સંભાવના રહેતી હોય છે એ સંભાવના બિલકુલ નષ્ટ થઈ જશે. અને સૌથી મહત્વની વસ્તુ એ છે, આપણે જ્યારે મોહનથાળ બનાવીએ છીએ ત્યારે એ મોહનથાળમાં પણ દૂધ નાખીએ છીએ. મોહનથાળમાં લોટ શેનો હોય છે? ચણાનો લોટ હોય છે. તો આપણા મનમાં એ કદાચ પ્રશ્ન થાય કે ચણાનો લોટ દૂધ સાથે લઈશું તો વિરુદ્ધાહાની શ્રેણીમાં નહીં આવે? બિલકુલ નહીં આવે. તમે શેકેલા મોળા ચણાનો પાવડર જે હોય દૂધ સાથે બિંદાસ લઈ શકો, અને એ ખૂબ બલ્ય છે, બળ પ્રદાન કરનારો છે. ચણા ઇઝીલી ડાયજેસ્ટેબલ છે, સરળતાથી પચી જશે, અને ખાસ કરીને એ શરીરની અંદર જઈને ઉત્તમ ગુણવત્તાની ધાતુઓ બનાવવા માટે બાળકના શરીરની અંદર ઉત્તમ કાર્ય કરશે. થોડી માત્રામાં તમે ચોકલેટ ફ્લેવર એડ કરવો હોય તો પ્રેક્ટિકલ રહીને તમે ચોકલેટ ફ્લેવર એડ કરો, પરંતુ જાતે બનાવો. તમે 1 ચમચી પાવડર લેશો તો 1 ચમચીના ચોથા ભાગ જેટલો ચોકલેટ પાવડર મિક્સ કરો, પરંતુ તમે ઘરે જાતે બનાવો. ચોકલેટ ફ્લેવર આસાનીથી બજારમાં મળી જાય છે. ન મિક્સ કરો તો વધારે સારું છે. તમે જ્યારે એ ઘરે બનાવશો ત્યારે સાકરની માત્રા તમે જાતે ડિસાઈડ કરી શકશો. બજારમાં વેચાતા તે દૂધની અંદર મિક્સ કરનારા જે પાવડર છે એમાં 50% કરતા વધારે તો નકરી ખાંડ જ હોય છે, જે આરોગ્યનો સત્યાનાશ કરનારી છે. જ્યારે તમે ઘરે બનાવશો તો એમાં ચણાની માત્રા વધારે રાખશો, ચોકલેટની માત્રા ખૂબ ઓછી રાખશો, સાકરની માત્રા એનાથી પણ ઓછી રાખશો, અને જાતે તમે દૂધમાં મિક્સ કરીને આપશો ત્યારે એ બાળકને બળ પ્રદાન કરશે. સાથે સાથે 1 અઠવાડિયાથી વધારેની તમારે બનાવવાની નથી તો બજારમાં વેચાતા વિવિધ પ્રકારના ટોનિક પાવડર કરતા શ્રેષ્ઠ 3જા નંબરનો પાવડર બનાવો, જે ચણાના લોટથી બનતો હોય છે, તેનું નામ છે સત્તુ. આ પ્રોટીન પાવડર આપણે જાતે ઘરે બનાવી. ચોથા નંબરનો શ્રેષ્ઠ પ્રોટીન પાવડર, ચોથા નંબરનો શ્રેષ્ઠ હેલ્થ પાવડર ઘરે બનાવવાની વિધિ આ પ્રમાણે છે. તમારે શું કરવાનું છે? 50 ગ્રામ લેવાનો છે અડદનો લોટ, અને 50 ગ્રામ તેની અંદર નાખવાનો છે જેઠી મધનો પાવડર. આ બંનેનું તમે મિશ્રણ કરશો ને જે મિશ્રણ તૈયાર થશે આને કહેવામાં આવે છે માંસ ચૂરણ. માંસનો શબ્દ સાંભળતા જ આપણને લાગે કે આ ઓવરવેટ કરી દેશે, આપણા શરીરની અંદર જઈને ફેટ વધારશે. નહીં. રસ, રક્ત, માંસ અને મેદ
ત્રીજા નંબરની જે કઈ ધાતુ બને છે, માંસ ધાતુ છે, જે આપણા શરીરમાં ભોજનમાંથી સારી એવી માત્રામાં બનવી જ જોઈએ. પરંતુ વર્તમાન સમયની અંદર આપણે જે કઈ ભોજન લઈએ છીએ તે ભોજનથી વિવિધ પ્રકારના જે રસો બનવા જોઈએ તે ઉત્તમ ગુણવત્તાના બની શકતા નથી. તો જો તમે ઈચ્છતા હો કે શરીરની અંદર બળ પ્રદાન કરનારી કોઈ વસ્તુ તમે વિકલ્પ રૂપે જાતે બનાવવા ઈચ્છતા હોય તો સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે ચોથા નંબરનું આ પ્રોટીન પાવડર, હેલ્થ ટોનિકનો પાવડર એટલે માંસ ચૂર્ણ. અડદ અને યષ્ટિમધુ જ્યારે મિક્સ કરીને તમે ભોજનમાં એને સ્થાન આપો છો ત્યારે પિત્તને રિલેટેડ જે કઈ સમસ્યાઓ છે તેનો નાશ કરવા માટે પણ એ મદદગાર સાબિત થાય છે. તમને એમ લાગે છે કે અડદનો લોટ તો ગરમ છે, પરંતુ યષ્ટિમધુ સાથે એને સંયોજિત કરીને લેવામાં આવે છે ત્યારે તેની ઉષ્ણતાની અસરથી શરીર જ્યારે પણ નુકસાન પામી શકતું હોતું નથી. ખાસ કરીને માતાઓ બહેનો માટે આ પ્રોટીન પાવડર ખૂબ વરદાનરૂપ સાબિત થાય છે. જે કોઈ માતા બહેનો બાળકને ફીડિંગ કરાવતી હોય, ધાત્રી માતા માટે તો આ પ્રોટીન પાવડર શ્રેષ્ઠ વિકલ્પ છે. સામાન્ય રીતે જ્યારે પણ કોઈ પણ માતા ધાત્રી માતા બને છે ત્યારે બજારમાં વિવિધ પ્રકારના ટોનિક પાવડર લેતી હોય છે અથવા તો ડોક્ટર તેને લખી આપતા હોય છે. પહેલાના સમયની અંદર દરમિયાન તો આવું કોઈ પણ કોમર્શિયલાઇઝેશન તરીકે પાવડર કોઈ વેચાતા હતા નહીં. તો ત્યારે પ્રોટીનની પૂર્તિ માટે, કેલ્શિયમની પૂર્તિ માટે, શરીરને ફરી યૌવન પ્રાપ્ત કરવા માટે શું આપણા શાસ્ત્રોકારે કોઈ વિકલ્પ નહીં આપ્યો હોય? જરૂર આપ્યો છે. આ માંસ ચૂર્ણનું સેવન જ્યારે પણ કોઈ ધાત્રી માતા કરે છે ત્યારે એના શરીરની અંદર જે કંઈ ધાતુ ક્ષય થયો છે, એના શરીરની અંદર બાળકને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે જેટલા પ્રકારના દૂધનું ઉત્પાદન થવું જોઈએ તે ઉત્પાદન કરવા માટે આ માંસ ચૂર્ણ ખૂબ મદદગાર સાબિત થાય છે. સાથે સાથે જે કોઈ માતા બહેનોને ખૂબ વ્હાઇટ ડિસ્ચાર્જ થતું હોય, શરીર ખૂબ ધોવાતું હોય, એની પૂર્તિ કરવા માટે પણ આ માંસ ચૂર્ણ ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકો ખૂબ શ્રમ કરતા હોય, જે કોઈ માતા બહેનોને મજબૂરી હોય, જોબ કરવી પડતી હોય, ઘણી માતા બહેનોને સેલ્સમેન તરીકે પેટ્રોલ પંપમાં કામ કરવું પડતું હોય, 6-6, 8-8 કલાક તે લોકોને સ્ટેન્ડિંગ પોઝિશનમાં રહીને ઊભા રહેવું પડતું હોય. ખાસ કરીને જે લોકો સલૂન વ્યવસાય સાથે જોડાયેલા છે આવા લોકો તો માંસ ચૂર્ણનું સેવન જરૂર કરવું જોઈએ, કારણ કે એ લોકોને બિચારાને 10-10 કલાક, 12-12 કલાક ઉભા રહીને કામ કરવું પડતું હોય છે. ખાસ કરીને જે લોકોને એમ લાગતું હોય કે તેમના શરીરમાં તજા ગરમી વધારે છે, ખૂબ પિત્ત નેચરના છે, ગ્રીષ્મ ઋતુ ચાલે છે, કે જે કોઈ લોકોને ઓલ ઓવર જે કોઈ લોકોને લાગતું કે તેમને કદાચ અડદનો લોટ ગરમ પડી શકે તો તેવા લોકોએ શું કરવું જોઈએ? 25% અડદનો લોટ લઈ લો, 25 ગ્રામ અડદનો લોટ લઈ લો અને 75 ગ્રામ જેઠીમધનો પાવડર મિક્સ કરીને માંસ ચૂર્ણનું સેવન અડધી ચમચી ગરમ પાણી અથવા તો દૂધ સાથે સવારે અથવા તો સાંજે લેવામાં આવે તો એ શરીરની અંદર ખૂબ બળ પ્રદાન કરવાનું કાર્ય કરતું હોય છે. તો ચોથા નંબરનું બજારમાં વેચાતા હેલ્થ ટોનિક કરતા શ્રેષ્ઠ ટોનિક પાવડર તમે ઘરે બનાવી શકો એટલે અડદ અને જેઠીમધથી સંયોજન કરીને બનેલું માંસ ચૂર્ણ. પાંચમા નંબરનું હેલ્થ ટોનિક જે તમે ઘરે બનાવી શકો તેની વિધિ આ પ્રમાણે છે. 50 ગ્રામ તમારે લેવાનો છે શતાવરીનો પાવડર, 50 ગ્રામ લેવાનો છે અશ્વગંધાનો પાવડર, 50 ગ્રામ લેવાનો છે તમારે યષ્ટિમધુ એટલે કે મુલેઠીનો પાવડર અને 50 ગ્રામ લેવાનો છે ગોખરુનો પાવડર. ફરી રિપીટ કરીએ છીએ, 50 ગ્રામ શતાવરી પાવડર, 50 ગ્રામ અશ્વગંધા પાવડર, 50 ગ્રામ યષ્ટિમધુ એટલે કે મુલેઠીનો પાવડર અને 50 ગ્રામ ગોખરુનો પાવડર. 4 વસ્તુ 50-50 ગ્રામ લઈને તમે એને મિશ્રણ કરી દો અને જે ચૂર્ણ બનશે આ તમારું હેલ્થ ટોનિકનું કાર્ય કરશે. વર્તમાન સમયની અંદર B12 ખૂબ મૂંઝવતો પ્રશ્ન છે. B12 ના ખૂબ પેશન્ટો વધ્યા છે. આપણે જે કંઈ ડેરી પ્રોડક્ટ ખાઈએ છીએ કે જેનીથી આપણે વિટામિન B12 ની પૂર્તિ થતી હતી, ડેરી પ્રોડક્ટની ગુણવત્તા ધીરે ધીરે ખૂબ ઓછી થવા લાગી છે અને એના કારણે આપણા શરીરમાં B12 ની માત્રા જેટલી હોય તેટલી રહેતી નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે માંસાહાર કરવો જોઈએ તેનાથી જ વિટામિન B12 ની પૂર્તિ થતી હોય છે. આ ખોટી ભ્રામકતા છે. જરૂરી નથી કે શરીરની અંદર વિટામિન B12 ની ઉણપની આવી છે તો તેની પૂર્તિ માંસાહારથી જ થઈ શકે. આ બિલકુલ ભ્રામક માન્યતા છે. આ 4 વસ્તુનું સંયોજન કરીને અડધી ચમચી જો તમે ગાયના દૂધ સાથે સવાર સાંજ લેવાનું શરૂ કરો, વિટામિન B12 ની પૂર્તિ તમે કરી શકો છો. અને બકરીના દૂધ સાથે જો આ તમે પાવડર અડધીથી 1 ચમચી સવાર સાંજ લો તો 15 દિવસની અંદર જ તમારા શરીરની અંદર વિટામિન B12 ની પૂર્તિ તમે કરી શકો છો. આવા ઘણા બધા કિસ્સાઓ અમારા ધ્યાનમાં છે કે જેવા લોકોના 4 વસ્તુનું બકરીના દૂધ સાથે સેવન કરવામાં આપવામાં આવે, ગાયના દૂધ સાથે સેવન કરવામાં આવે તો સરળતાથી શરીરની અંદર વિટામિન B12 ની પૂર્તિ કરી શકાય છે. આ 4 વસ્તુનું મિશ્રણ થાય છે ત્યારે તે આપણા શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બનાવે છે, માંસપેશીઓને મજબૂત કરવા માટે ખૂબ કાર્ય કરે છે. શતાવરી સ્વભાવે ઠંડી છે, અશ્વગંધા સ્વભાવે ઉષ્ણ છે, યષ્ટિમધુ છે બહુ ગરમ પણ નથી અને બહુ વધારે ઠંડુ પણ નથી. એ સંયોજન કરીને જ્યારે એની અંદર ગોખરું મિક્સ થાય છે ત્યારે એ આપણા શરીરની અંદર જઈને યુરિન રિલેટેડ જે કઈ સમસ્યાઓ છે, કિડની રિલેટેડ જે કઈ સમસ્યાઓ છે તેને દૂર કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે.
છઠ્ઠા નંબરનો શ્રેષ્ઠ વિકલ્પ એટલે રાત્રે પલાળેલા કઠોળ સવારે સરસ ઘી કે તેલમાં સાંતળીને ખાવા. આપણને આશ્ચર્ય થાય કે ઘણા લોકો તો એવું કહેતા હોય કે સ્પ્રાઉટ ખાવા જોઈએ, ઘણા લોકો એવું કહેતા હોય કે અંકુરિત કઠોળ ખાવા જોઈએ. આ માન્યતા ખોટી નથી, પરંતુ કે આપણે જે કઈ ભૌગોલિક પરિસ્થિતિમાં રહીએ છીએ તેમાં વાયુની પ્રધાનતા વધારે છે, ડ્રાયનેસ ખૂબ વધારે રહે છે. ઠંડીના મુશ્કેલથી દિવસો તમે ગણશો તો આખા મહિનાની અંદર મુશ્કેલથી 30 કે 35 કે 40 દિવસ જ એવા તમને જોવા મળશે કે ખૂબ મોટા પ્રમાણમાં સારી એવી ઠંડી પડતી હોય છે. ગુજરાતમાં તો હવે ઠંડી માત્ર નામની રહે છે, ઠંડી પડતી નથી. દેખાદેખીની અંદર પશ્ચિમના લોકો ખાય છે એટલે આપણે પણ ખાવું જોઈએ એવું સમજીને આપણે જો સ્પ્રાઉટ ખાવાનું શરૂ કરશું તો એ આપણા શરીરની અંદર જઈને મોટા પ્રમાણમાં ડ્રાયનેસ પેદા કરશે. તો આપણે શું કરવું જોઈએ? તમે સ્પ્રાઉટ જરૂર બનાવો, અંકુરિત વસ્તુ જરૂર બનાવો, પરંતુ એને કાચી કાચી ખાવા કરતા થોડી માત્રામાં બાફો, મસાલા નાખીને ઘી કે તેલ સાથે એને સાંતળીને ખાવામાં આવે એ સરળતાથી પચશે, વાયુનું અનુલમન કરશે, ત્યારે જે શ્રેષ્ઠ ફૂડ સપ્લિમેન્ટરી તરીકે સાબિત થશે. 7મા નંબરની સૌથી શ્રેષ્ઠ ફૂડ સપ્લિમેન્ટરી એટલે કાળા તલ. જો તમે ઈચ્છતા હોય કે તમામ પ્રકારના પોષક તત્વોની પૂર્તિ થાય, જો તમે ઈચ્છતા હોય કે બજારમાં વેચાતા આ બધા પ્રોટીન પાવડર, આ બધા કેલ્શિયમની દવાઓ, આ બધી જે વિવિધ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટરી ખાઈએ છીએ તેના કરતા સારામાં સારી કોઈ વસ્તુ છે એટલે કાળા તલ છે. જો તમે ઈચ્છતા હોય કે તમારા શરીરની અંદર વાયુનું અનુલમન થાય, કફ સંબંધિત બીમારી ના આવે, એવા લોકોએ 1 ચમચી કાળા તલ ખૂબ ચાવીને દિવસમાં 1 કે 2 વખત ભોજન પછી ખાવા જોઈએ. એટલા માટે જ આપણા વડવાઓએ આપણી પરંપરાની અંદર મુખવાસમાં સૌથી પહેલા કોઈ વસ્તુને સ્થાન આપ્યું હોય તો તલ હતા. તલને તમે જ્યારે ખૂબ ચાવીને ખાવ છો ત્યારે દાંત સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. જે લોકો કાળા તલ ખાય છે તેને સ્કિનનો ગ્લો સારો હોય છે, વાળ ખરવાની જે કઈ સમસ્યા છે એને સારી રીતે અટકાવી શકાય છે, કારણ કે કાળા તલની અંદર ઉત્તમ પ્રકારનું ઓમેગા 6 ફેટી એસિડ હોય છે જે આપણા બ્રેનને ખૂબ મજબૂત કરે છે અને સાથે સાથે વાળ સંબંધિત જે કઈ સમસ્યાઓ છે તેને પૂર્તિ કરે છે. કેલ્શિયમના કારણે વાળની સમસ્યાઓ, નખની સમસ્યાઓ, દાંતની સમસ્યાઓ કે હાડકાની સમસ્યાથી તમારે બચવું હોય અને તમારા શરીર અંદર કેલ્શિયમની પૂર્તિ થઈ રહે એવું તમે ઈચ્છતા હોય તો કાળા તલ 1 થી અડધી ચમચી ચાવીને ખાવાનો આગ્રહ રાખો. ખાલી જે કોઈ લોકોને એવું હોય કે એમના શરીરમાં તજા ગરમી વધારે છે તેવા લોકોએ કાળા તલ સાકર સાથે સંયોજન કરીને પણ ખાઈ શકાય, મિશ્રી સાથે સંયોજન કરીને પણ ખાઈ શકાય. પરંતુ અડધી થી 1 ચમચી કાળા તલ તમે ખાવ તો તે ક્યારે પણ ગરમ કરતા હોતા નથી. ખાસ કરીને એવું તમને લાગતું હોય કે તમને ગરમ પડી શકે તો ગ્રીષ્મકાળની અંદર, શરદ ઋતુની અંદર જે પિત્ત પ્રકોપ કાળ કહેવામાં આવે છે એ સમય દરમિયાન જો તમે કાળા તલ નહીં ખાવ તો ચાલશે, પરંતુ એ સિવાયના 6 કે 8 મહિના છે એ સમય દરમિયાન અડધી થી 1 ચમચી કાળા તલ ચાવીને ખાવામાં આવે તો આપણા શરીરની અંદર તમામ પ્રકારના પોષક તત્વોની પૂર્તિ કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો તમામ લોકોને વિનંતી કે બજારમાં વેચાતા પ્રોટીન પાવડર, ફૂડ સપ્લિમેન્ટરી, દૂધમાં મિલાવટ કરીને તમે બાળકોને જે ઝેરી ગળી વસ્તુ આપો છો તેના કરતા શ્રેષ્ઠ સારી વિકલ્પ છે. જણાવેલા 7 વસ્તુ જો તમે ઘરે જાતે બનાવશો તો આ વસ્તુ 100% તમને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે મદદગાર સાબિત થશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.